નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉલાણી ચિરાગ સર્વોપરી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી અને એની અંદર છે ચેપ્ટર નંબર 2 એટલે કે પ્રાણીઓમાં પોષણ અને ભાગ નંબર છે 6. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ એટલે કે ભાગ 5 ની અંદર આપણે અન્નનળી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. બરોબર મિત્રો, આપણે ભાગ 5 ની અંદર અન્નનળી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ કે અન્ન મુખ દ્વારા આપણે જે ખોરાક ગ્રહણ કરીએ છીએ એ ધીમે ધીમે ક્યાં જાય છે, તો કે અન્નનળીમાં જાય છે. અન્નનળીની જે દિવાલો હોય છે એ દિવાલો હલનચલન થતી હોય છે અને એ હલનચલનના લીધે એ જે ખોરાક છે એ ધીમે ધીમે આગળ વધતો હોય છે. ત્યાર પછી જોયું તું મિત્રો આપણે કે એ હલનચલન ફક્ત અન્નનળીમાં જોવા નથી મળતું, પરંતુ એ હલનચલન આપણને આખા પાચન માર્ગની અંદર જોવા મળતું હોય છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ ચર્ચા કરેલી કે ઘણી વખત એવું બને છે કે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે આપણને ઉલટી થતી હોય છે, તો આનું કારણ શું? તો આપણે જોયું હતું કે ક્યારેક જઠર દ્વારા ખોરાક સ્વીકારવામાં આવતો નથી, એટલે કે આપણે જે ખોરાક ગ્રહણ કરીએ છીએ એ ખોરાક અન્નનળી મારફતે ક્યાં જતો હોય છે, તો કે જઠરની અંદર જતો હોય છે. અને ક્યારેક એવું બને છે કે આપણે લીધેલો જે ખોરાક છે એ ખોરાક જઠર સ્વીકારતો નથી અને નથી સ્વીકારતો, એના લીધે એ ખોરાકની ગતિ વિરુદ્ધ દિશામાં થતી હોય છે, એટલે કે એ ખોરાક પાછો આપણને વળતો હોય છે અને એના લીધે આપણને ઉલટી થતી હોય છે. તો આ મિત્રો આપણે અગાઉ ભાગ 5 ની અંદર ચર્ચા કરી ચૂક્યા છીએ. તો હવે મિત્રો આપણે જોઈએ કે જઠર વિશે, શું મિત્રો? જઠર વિશે આગળ અભ્યાસ કરીએ. ત્રીજો ભાગ આવે છે જઠર. શું મિત્રો? જઠર. ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ પ્રશ્ન તમને સ્વાધ્યાય પોષણની અંદર પણ પૂછેલો છે કે જઠરની રચના અને કાર્યપદ્ધતિ સમજાવો. ચાલો જોઈએ કે જઠર એક જાડી દિવાલ વાળી કોથળી છે. શું છે મિત્રો? કે જઠર જાડી દિવાલ વાળી કોથળી છે. જઠર એક જાડી દિવાલ વાળી કોથળી છે. આગળ જોઈએ કે તેનો આકાર થોડો યુ જેવો હોય છે. તેનો આકાર પહોળો યુ જેવો હોય છે. તેનો આકાર કેવો હોય છે મિત્રો જઠરનો? તો કે યુ જેવો હોય છે. તે પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છે. આપણે જે આખો પાચન માર્ગ છે મિત્રો, બરોબર, એ પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ હોય તો એ કોણ છે? તો કે જઠર છે. તો તેથી આપણે લખી શકીએ કે જઠર એ પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છે. તે પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છે. તે એક છેડેથી અન્નનળી દ્વારા ખોરાક લે છે અને બીજા છેડે નાના આંતરડામાં ખુલે છે. સમજાણું મિત્રો? તે એક છેડેથી અન્નનળી દ્વારા ખોરાક લે છે અને બીજા છેડે નાના આંતરડામાં ખુલે છે. તો લખીએ તે એક છેડેથી અન્નનળી દ્વારા ખોરાક લે છે અને તે બીજા છેડે તે એક છેડેથી અન્નનળી દ્વારા ખોરાક લે છે અને બીજા છેડે નાના આંતરડામાં ખુલે છે.
એક છેડેથી અન્નનળી દ્વારા ખોરાક ગ્રહણ કરે છે અને તે બીજા છેડે નાના આંતરડામાં ખુલતો છે. એટલે કે એનો મતલબ એવો કે જઠરનો જે ઉપરનો જે છેડો હોય છે એ અન્નનળી સાથે જોડાયેલો હોય છે અને જે નીચેનો છેડો છે એ નાના આંતરડા સાથે જોડાયેલો હોય છે. હવે આગળ જોઈએ કે જઠરની અંદરની દિવાલ શ્લેષ્મો હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે. જઠરની અંદરની દિવાલ શ્લેષ્મો હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે. જઠરની જે અંદરની દિવાલો હોય છે એ શ્લેષ્મ હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે. શ્લેષ્મ જઠરની અંદરની દિવાલને રક્ષણ આપે છે. જે આ શ્લેષ્મ છે મિત્રો કે શ્લેષ્મ જઠરની જે અંદરની દિવાલ છે એને શું આપે છે? રક્ષણ આપે છે. તો કે શ્લેષ્મ જઠરની અંદરની દિવાલ ને રક્ષણ આપે છે. શ્લેષ્મ છે એ જઠરની અંદરની દિવાલને રક્ષણ આપે છે. તો એસિડ ઘણા બેક્ટેરિયાને મારી નાખે છે. આપણે કીધું કે જઠરની જે અંદરની દિવાલ છે એ શેનો શેનો સ્ત્રાવ કરે છે? તો કે શ્લેષ્મ હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે. તો એમાંથી જે આ શ્લેષ્મ છે એ શ્લેષ્મ જઠરની અંદરની દિવાલને રક્ષણ આપે છે અને જે આ એસિડ છે એ એસિડ ઘણા બધા બેક્ટેરિયાનો નાશ કરે છે, એટલે કે એને મારી નાખે છે. તો કે એસિડ ઘણા બેક્ટેરિયાને મારી નાખે છે. એસિડ ઘણા બેક્ટેરિયાને મારી નાખે છે અને ખોરાક સાથે ભળે છે. જઠરના માધ્યમને એસિડિક બનાવે છે તથા પાચક રસોને કાર્યરત કરે છે. હવે આપણે કીધું કે જે એસિડ છે એ શું શું કરશે? તો કે એસિડ ઘણા બેક્ટેરિયાને મારી નાખે છે તથા એ ખોરાક સાથે ભળે છે અને જઠરના માધ્યમને એસિડિક બનાવે છે અને જઠરના માધ્યમને એસિડિક બનાવે છે. ત્યાર પછી કીધું કે પાચક રસોને શું કરે છે? કાર્યરત કરે છે. તો એ પણ લખી શકીએ આપણે અને સાથે સાથે પાચક રસોને કાર્યરત કરે છે. સાથે સાથે પાચક રસોને કાર્યરત પણ કરે છે. પાચક રસો પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. પાચક રસો શું કરે છે? પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. તો આ મિત્રો માહિતી હતી જઠરની. જઠરનું કાર્ય શું? બરોબર. તો આ માહિતી થઈ જઠરની. તો હવે આ જ માહિતીને આપણે એક આકૃતિ દ્વારા સમજીએ. હવે આ આકૃતિ છે મિત્રો જઠરની, બરાબર છે મિત્રો? હવે ખાસ સમજો મિત્રો, આખા પ્રશ્નને આપણે આકૃતિ સહિત સમજીએ. તો આ આકૃતિ છે જઠરની. તો પહેલા જ આપણે કીધું કે જઠર એક જાડી દિવાલ વાળી કોથળી છે. તો આ જઠર છે મિત્રો એની દિવાલો કેવી હોય છે? તો કે જાડી હોય છે. ત્યાર પછી
તેનો આકાર કોહળો યુ જેવો હોય છે. તો એનો આકાર કેવો હોય છે મિત્રો? તો કે યુ જેવો હોય છે. ત્યાર પછી જઠર એ પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છે. તો આપણે જોયું કે જઠર જે એ આખા પાચન માર્ગની અંદર સૌથી પહોળો ભાગ છે. ત્યાર પછી જોઈએ કે તે એક છેડેથી અન્નનળી દ્વારા ખોરાક લે છે અને બીજા છેડે નાના આંતરડામાં ખુલે છે. તો આ જઠરનો જે ઉપરનો છેડો છે એ કેની સાથે જોડાયેલો છે? તો કે અન્નનળી સાથે. એટલે અહીંયાથી અન્નનળી દ્વારા આ જઠરની અંદર ખોરાક પ્રવેશ છે. અને જે બીજો છેડો છે એ ક્યાં ખુલે છે? તો કે નાના આંતરડા. અહીંયાથી નાનું આંતરડું શરૂ થઈ જાય છે અને ઉપરનો જે ભાગ છે એ અન્નનળી સાથે જોડાયેલો હોય છે. હવે આગળ જોઈએ કે જઠરની અંદરની દિવાલ લેસમો, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે. તો હવે જોઈએ મિત્રો કે આ જઠરની જે અંદરની દિવાલ હોય છે જઠરની જે અંદરની દિવાલ છે એ શેનો શેનો સ્ત્રાવ કરે છે? તો કે શ્લેષ્મો. હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસ. જઠરની જે અંદરની દિવાલ છે એ દિવાલ શ્લેષ્મો, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે. એટલે કે આ ત્રણેય પદાર્થો એ જઠરની અંદર જ ઉત્પન્ન થતા હોય છે. સ્ત્રાવ કરે છે એનો મતલબ કે એની અંદર જ ઉત્પન્ન થતા હોય છે. કોણ કરે છે? તો કે જઠરની અંદરની દિવાલો કરે છે. હવે આગળ જોઈએ કે શ્લેષ્મો જઠરની અંદરની દિવાલને રક્ષણ આપે છે. હવે જે જઠરની અંદરની દિવાલ છે એ શેનો સ્ત્રાવ કરશે? તો કે શ્લેષ્મનો. તો શ્લેષ્મનું કાર્ય શું? તો કે જ્યાં શ્લેષ્મો છે એ શ્લેષ્મો અંદરની જે દિવાલ છે એને શું કરે છે? રક્ષણ આપે છે. સમજાણું? જઠરની જે અંદરની દિવાલ છે એને રક્ષણ આપે છે. હવે આગળ જોઈએ કે એસિડ ઘણા બધા બેક્ટેરિયાને મારી નાખે છે અને જઠરના માધ્યમને એસિડિક બનાવે છે. હવે જે આ હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય છે એટલે કે બને છે એ એસિડનું કાર્ય શું? તો કે એસિડ જે છે એ ખોરાક દ્વારા આવતા બેક્ટેરિયાનો નાશ કરે છે અને અંદરનું જે આખું માધ્યમ છે આ આખા માધ્યમને કેવો બનાવશે? તો કે એસિડિક માધ્યમ બનાવે છે. અને પાચક રસો જે ઉત્પન્ન થાય છે બરોબર એ પાચક રસોને શું કરે છે? તો કે કાર્ય કરવા માટે પ્રેરિત કરે છે. સમજાણું? એટલે કે એને કાર્યરત બનાવે છે. તો હવે પાચક રસોનું કાર્ય જોઈએ. પાચક રસોનું કાર્ય શું? તો કે જે પાચક રસો છે એ પ્રોટીનને તોડી તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. તો આ થયું મિત્રો પાચક રસોનું કાર્ય. એટલે કે પ્રોટીનના જે ઘટકો છે એને તોડી અને સરળ ઘટકોમાં રૂપાંતરિત કરે છે. તો મિત્રો આપણે જોયું કે જઠર એક જાડી દિવાળવાળી કોથળી છે બરોબર. હવે આ પ્રશ્નની અંદર તમારે લખાણની સાથે સાથે આકૃતિ પણ ફરજિયાત દોરવાની છે. એટલા માટે જ આપણે આકૃતિ દ્વારા આ પ્રશ્નને સમજાવીએ છીએ. તો કે જઠર એક જાડી દિવાળવાળી કોથળી છે. તેનો આકાર પહોળો યુ જેવો હોય છે. જઠર એ પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ હોય છે. તે એક છેડેથી અન્નનળી દ્વારા ખોરાક ગ્રહણ લે છે અને નાના આંતરડામાં તે ખુલે છે. ત્યાર પછી જઠરની અંદરની જે દિવાલ છે એ શ્લેષ્મો, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે. એટલે કે જઠરની અંદરની જે દિવાલ છે એ શ્લેષ્મો, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસો અંદર ઉત્પન્ન કરે છે એટલે કે બનાવે છે. ત્યાર પછી શ્લેષ્મો જઠરની અંદરની દિવાલને રક્ષણ આપે છે. તો શ્લેષ્મનું કાર્ય શું? તો કે શ્લેષ્મનું કાર્ય છે કે જઠરની જે અંદરની દિવાલ છે એનું રક્ષણ કરવું. ત્યાર પછી એસિડ. તો કે એસિડનું કાર્ય શું? તો કે એસિડ છે એ ઘણા બેક્ટેરિયાને મારી નાખે છે અને માધ્યમને કેવું બનાવે છે? તો કે એસિડિક બનાવે છે અને પાચક રસોને કાર્ય કરવા માટે પ્રેરિત કરે છે. ત્યાર પછી જોયું કે પાચક રસોનું કાર્ય શું? તો કે પાચક રસોનું કાર્ય એ છે કે પ્રોટીનના ઘટકોને તોડી અને સરળ ઘટકોમાં રૂપાંતરિત કરે છે. તો આ માહિતી હતી મિત્રો આપણે જઠર વિશે. હવે આપણે આગળ જોઈએ કે નાના આંતરડા વિશે આગળ અભ્યાસ કરીએ.
હવે આપણો આગળનો ટોપિક છે તો કે નાનું આંતરડું. નાના આંતરડા વિશે આપણે અભ્યાસ કરીએ. નાનું આંતરડું, ધ્યાન રાખજો મિત્રો કે નાનું આંતરડું એ અત્યંત ગૂંચળામય અને 7.5 મીટર લાંબુ છે. આ જે નાનું આંતરડું છે એ નાનું આંતરડું અત્યંત ગૂંચળામય એટલે કે ગૂંચળા સ્વરૂપે અત્યંત ગૂંચળામય અને 7.5 મીટર લાંબુ છે. લખીએ મિત્રો, નાનું આંતરડું અત્યંત ગૂંચળામય અને 7.5 મીટર લાંબુ છે. પ્રશ્ન તમને મિત્રો પૂછવામાં આવે કે નાના આંતરડાની લંબાઈ કેટલી, તો શું જવાબ આવશે? તો કે 7.5 મીટર. તો આ જે નાનું આંતરડું છે એ અત્યંત ગૂંચળામય અને 7.5 મીટર લાંબુ હોય છે. આગળ જોઈએ, તે યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રોતો મેળવે છે. સમજાણું મિત્રો, તે યકૃત અને સ્વાદુપિંડ દ્વારા જે ઉત્પન્ન કરેલા સ્ત્રોત છે તે સ્ત્રાવોને એ મેળવે છે. યકૃત અને સ્વાદુપિંડનું કાર્ય શું? તો કે સ્ત્રાવો ઉત્પન્ન કરતા હોય છે. તો એ સ્ત્રાવો કોણ મેળવે છે? તો કે આ નાનું આંતરડું મેળવે છે. તો નાનું આંતરડું એ યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવો મેળવે છે. લખીએ, તે યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવો મેળવે છે. તે યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવો મેળવે છે, સાથે સાથે તેની દિવાલ પણ રસોનો સ્ત્રાવ કરે છે. સમજાણું છો મિત્રો, કે તે યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવો તો એ મેળવે જ છે, પરંતુ જે નાનું આંતરડું છે તેની અંદરની જે દિવાલો છે એ પણ સાથે સાથે રસોનો સ્ત્રાવ કરે છે. તો સાથે સાથે તેની દિવાલ પણ રસોનો સ્ત્રાવ કરે છે. તે યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવો મેળવે છે, પરંતુ સાથે સાથે તેની દિવાલ પણ સ્ત્રાવો કરે છે. તો યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છે. હવે યકૃત એટલે શું એના વિશે આપણે જોઈએ કે યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છે. યકૃત એ લાલાશ પડતા બદામી રંગની યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગમાં આવેલી ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગમાં આવેલી ગ્રંથિ છે. સમજાણું મિત્રો, યકૃત શું છે? તો કે યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરમાં જમણી બાજુએ આવેલી ઉપરના ભાગમાં આવેલી ગ્રંથિ છે. તે આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. શું છે મિત્રો? તે આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. આ પોઈન્ટ યાદ રાખજો મિત્રો. એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે કે આપણા શરીરની અંદર સૌથી મોટી ગ્રંથિ કઈ છે? તો શું જવાબ આવશે? યકૃત જવાબ આવશે. એટલે કે યકૃત એ આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે. શું કરે છે? તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે.
શું કરે છે? યકૃત છે એ પિત્તરસનો સ્ત્રાવ કરે છે જે પિત્તાશય જેવી કોથળીમાં સંગ્રહાય છે. હવે યકૃતનો ઉત્પન્ન યકૃત શું ઉત્પન્ન કરે છે? તો કે યકૃત છે એ પિત્તરસ ઉત્પન્ન કરે છે. અથવા તો પિત્તરસ ક્યાં ઉત્પન્ન થાય છે? તો કે પિત્તરસ યકૃતની અંદર ઉત્પન્ન થાય છે. તો આ ઉત્પન્ન થયેલા પિત્તરસનો સંગ્રહ ક્યાં થતો હશે? તો કે ઉત્પન્ન થયેલા પિત્તરસનો સંગ્રહ પિત્તાશયની અંદર થાય છે. ક્યાં મિત્રો? પિત્તાશયની અંદર. તો આપણે આમાં આપણે કીધું છે કે જે પિત્તાશય જેવી કોથળીમાં સંગ્રહ પામે છે, એટલે કે પિત્તરસનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. પિત્તરસનો સંગ્રહ ક્યાં થાય? તો કે પિત્તાશયમાં. અને પિત્તરસને ઉત્પન્ન કોણ કરે? તો કે યકૃત. આ મિત્રો ખાસ તમે અહીંયા ધ્યાન રાખજો, આ પ્રશ્ન થોડો ડિફિકલ્ટ છે. એટલે કે યકૃત એટલે કે પિત્તરસ ઉત્પન્ન ક્યાં થાય? તો કે યકૃત નામની ગ્રંથિમાં. અને પિત્તરસનો સંગ્રહ ક્યાં થાય? તો કે પિત્તાશય ગ્રંથિમાં. હવે આગળ જોઈએ કે પિત્તરસ એ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે. સમજાણું મિત્રો કે આ પિત્તરસ છે એ પિત્તરસ એ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે. પિત્તરસનું કાર્ય શું? તો કે ચરબીના પાચન માટે. પિત્તરસ એ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે. આ એનું કાર્ય છે પિત્તરસનું. તો સ્વાદુપિંડ એ મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે. સમજાણું મિત્રો. હવે આપણે આવે છે સ્વાદુપિંડ વિશે. કે સ્વાદુપિંડ સ્વાદુપિંડ એ મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે. મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે. સ્વાદુપિંડ એ મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે જે જઠરની નીચે આવેલી હોય છે. આ સ્વાદુપિંડ ક્યાં આવેલું હોય છે? તો કે જે જઠરની નીચે આવેલી હોય છે. ક્યાં આવેલી હોય છે મિત્રો? તો કે જઠરની નીચે આવેલી હોય છે. સ્વાદુરસ કાર્બોદિત પ્રોટીન અને ચરબી પર કાર્ય કરી તેને સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે. સ્વાદુપિંડ ની અંદર શું હશે મિત્રો? તો કે સ્વાદુરસ. તો આ સ્વાદુરસ નું કાર્ય શું? તો કે સ્વાદુરસ જે છે એ કાર્બોદિત પ્રોટીન અને ચરબી પર કાર્ય કરી તેને સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે. લખી શકીએ કે સ્વાદુરસ કાર્બોદિત પ્રોટીન અને ચરબી પર કાર્ય કરી તેને સરળ સ્વરૂપમાં ફેરવે છે. આ મિત્રો થયું સ્વાદુરસનું કાર્ય. કાર્ય શું થાય? તો કે સ્વાદુરસનું કાર્ય એ છે કે કાર્બોદિત પ્રોટીન અને ચરબી ઉપર એનું કાર્ય કરી અને તેને સરળ સ્વરૂપમાં ફેરવે છે. તો અંશતઃ પાચિત ખોરાક હવે નાના આંતરડાના નીચેના ભાગમાં પહોંચે છે. હવે જે ખોરાકનું અંશતઃ પાચન થયું છે એટલે કે થોડું નહિવત પાચન થયેલું છે એવા ખોરાક ક્યાં જશે? તો કે નાના આંતરડાના નીચેના ભાગમાં. હવે જ્યાં નાના આંતરડાના પાચક રસો ખોરાકના બધા જ ઘટકોનું પાચન પૂર્ણ કરે છે, તો હવે આ નીચેના ભાગમાં જશે એટલે શું થશે? કે નાના આંતરડાના જે પાચક રસો છે એ પાચક રસો એ ખોરાકનું સંપૂર્ણ પાચન ત્યાં કરશે. તો કાર્બોદિતોનું પાચન થઈ તે ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં, ચરબીનું પાચન થઈ તે ફેટી એસિડ અને બેસરોલ તથા પ્રોટીનનું પાચન થઈ તે એમિનો એસિડમાં
ફેરવાય છે. સમજણ મિત્રો, તો આપણે કીધું સ્વાદુ રસ છે એ કાર્બોદિત પ્રોટીન અને ચરબી પર કાર્ય કરી તેને સરળ સ્વરૂપમાં ફેરવશે. પણ એ પદાર્થો કઈ કયા સરળ સ્વરૂપમાં ફેરવાશે? તો કે કાર્બોદિત જે છે એનું પાચન થઈ અને ગ્લુકોઝમાં ફેરવાશે. તો આ જે કાર્બોદિત છે, કાર્બોદિત શેમાં ફેરવાશે? તો કે ગ્લુકોઝમાં, બરોબર. ત્યાર પછી ચરબી કીધું, તો કે ચરબી જે છે એ શેમાં ફેરવાશે? તો કે ફેટી એસિડમાં. ચરબી શેમાં ફેરવાશે? તો કે ફેટી એસિડમાં. અને છેલ્લે પ્રોટીન, પ્રોટીન શેમાં ફેરવાશે? તો કે એમિનો એસિડમાં. અને આપણે આગળ કીધું કે નાના આંતરડાની અંદર જે અંશતઃ પાચન પામેલો ખોરાક છે, એટલે કે નહિવત પાચન પામેલો ખોરાક છે, એ ક્યાં જાશે? તો કે નાના આંતરડાના નીચેના ભાગમાં. ત્યાં શું આવેલું હોય છે? તો કે પાચક રસો આવેલા હોય છે અને એ ખોરાકને સંપૂર્ણ રીતે પાચન કરશે. તો આ માહિતી હતી મિત્રો આપણે નાના આંતરડાની. અને અહીંયા વચ્ચે આપણે જોયું કે યકૃત વિશે, તો એ યકૃત વિશે આપણે અહીંયાથી ચાલુ થાય છે. અહીંયાથી યકૃત વિશે ચાલુ થાય છે, બરોબર મિત્રો. તો હવે આમાં આ ભાગ આપણે ફરી વખત રિવાઇઝ કરી લઈએ કે નાનું આંતરડું, નાનું આંતરડું અત્યંત ગુચળામય અને 7.5 મીટર લાંબુ છે. તે યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવો મેળવે છે. સમજાયું? તે સ્ત્રાવો કોના મેળવે છે? તો કે યકૃત અને સ્વાદુપિંડ દ્વારા જે સ્ત્રાવો ઉત્પન્ન થાય છે એ સ્ત્રાવો આ નાનું આંતરડું મેળવશે. ત્યાર પછી સાથે સાથે તેની દિવાલ પણ રસોનો સ્ત્રાવ કરે છે. હવે એ યકૃત પાસેથી અને સ્વાદુપિંડ પાસેથી સ્ત્રાવો તો મેળવે જ છે, પરંતુ એની જે અંદરની દિવાલ છે એ પણ સાથે સાથે પાચક રસોનો સ્ત્રાવ કરશે. હવે યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગમાં આવેલી ગ્રંથિ છે. આ યકૃત થી અહીંયાથી મિત્રો ચાલુ થાય છે યકૃત વિશેની માહિતી. તો યકૃત એ શું છે? તો કે યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરમાં જમણી બાજુએ ઉપરના ભાગમાં આવેલી ગ્રંથિ છે. તે આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. યાદ રાખજો મિત્રો, એક વાક્યમાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ? તો કે યકૃત જે છે તે આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. ત્યાર પછી તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે. યકૃત શું ઉત્પન્ન કરે છે મિત્રો? તો કે પિત્તરસ ઉત્પન્ન કરે છે, પિત્તરસનો સ્ત્રાવ કરે છે, એટલે કે પિત્તરસને બનાવે છે. પિત્તરસનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. હવે યકૃત દ્વારા જે પિત્તરસ ઉત્પન્ન થાય છે તેનો સંગ્રહ ક્યાં થતો હશે? તો કે પિત્તરસનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. ક્યાં થાય છે મિત્રો? પિત્તાશયમાં થાય છે. પિત્તરસ એ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે. તો યકૃત દ્વારા જે પિત્તરસ ઉત્પન્ન થતો હોય છે, તો પિત્તરસનું કાર્ય શું છે? તો કે પિત્તરસનું કાર્ય એ છે કે ચરબીનું પાચન કરવું, એટલે કે ચરબીના પાચનમાં એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. હવે જોઈએ સ્વાદુપિંડ વિશે. તો કે સ્વાદુપિંડ એ મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે, જે જઠરની નીચે આવેલી હોય છે. સ્વાદુપિંડ કાર્બોદિત પ્રોટીન અને ચરબી પર કાર્ય કરી તેને સરળ ઘટકોમાં રૂપાંતરિત કરે છે, એટલે કે સરળ સ્વરૂપમાં ફેરવે છે. તો કાર્બોદિતનું સરળ સ્વરૂપ કયું થશે મિત્રો? તો કે કાર્બોદિત જે છે એ ગ્લુકોઝના સ્વરૂપમાં ફેરવાય છે. ત્યાર પછી ચરબી, તો કે ફેટી એસિડમાં ફેરવાશે. અને પ્રોટીન એ એમિનો એસિડમાં ફેરવાય છે. તો કાર્બોદિત, ચરબી અને પ્રોટીન આ એના ત્રણેયના સરળ સ્વરૂપો છે. એ ત્રણેય આ સ્વરૂપની અંદર ફેરવાશે. તો આ માહિતી હતી મિત્રો નાના આંતરડાની. આ ભાગમાં આપણે જઠર અને નાનું આંતરડું આ બે ટોપિક વિશે ચર્ચા કરી. તો આ બંને ટોપિક મિત્રો તમારે ફરજિયાત હોમવર્કની અંદર મુદ્દા વાઇઝ લખવાના છે. અત્યારે બસ આટલું. અને આગળના ભાગની, આગળના ટોપિકની આપણે ભાગ 6 ની અંદર, 7 ની અંદર ચર્ચા કરીશું. અત્યારે બસ આટલું. નમસ્કાર.